બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે આમ આદમી પાર્ટી બનાસકાંઠા દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધીને ડીસા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર છે અને એ સરકાર મધ્યપ્રદેશની દીકરીઓને દર મહિને 1000 રૂપિયાની સહાયતા કરે છે. આ મુદ્દે ભાજપ બબ્બે વખત ચૂંટણીઓ પણ લડી જ છે. ત્યારે તાજેતરમાં જ મહારાષ્ટ્રની ભાજપ સમર્થિત સરકારે પણ આ જ પ્રકારની જાહેરાત કરી છે કે શિક્ષિત યુવાનોને એમની શૈક્ષણિક લાયકાત પ્રમાણે 6000, 8000 અથવા 10000નું વળતર સરકાર દ્વારા આપવામાં આવે. ત્યારે ગુજરાતની પ્રજા તો છેલ્લા 30-30 વર્ષથી ભાજપને બહુમતી આપે છે. છેલ્લી ચૂંટણીમાં 156 બેઠકો આપી છે, તો ગુજરાતના યુવાન દીકરા દીકરીઓને આ સહાયતા કેમ નહીં? ગુજરાતના યુવાન દીકરા દીકરીઓ પણ બેરોજગારીથી પીડાય છે, પૈસાના અભાવે અભ્યાસ છોડી દે છે. તો ગુજરાતના યુવાન દીકરા દીકરીઓનો શું દોષ છે કે એમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે? તેવા અનેક સવાલો કર્યા હતા. વધુમાં ભાજપના નેતાઓએ તો તમામ ભાષણોમાં સબકા સાથ સબકા વિકાસ અને એક ભારત શ્રેષ્ઠ ભારતની વાતો કરે છે, એક જ દેશના બે યુવાનો વચ્ચે આવો ભેદભાવ કેમ? ગુજરાતના તમામ યુવાન દીકરા દીકરીઓ વતી આમ આદમી પાર્ટી બનાસકાંઠાની માગણી છે કે ગુજરાતના દીકરા દીકરીઓને પણ આ પ્રકારની સહાયતા દર વર્ષે આપવામાં આવે. આજે ભારત સરકાર 2024નું બજેટ રજૂ કરી રહી છે, એવા સમયે આજે ડીસામાં પ્રાંત કચેરી ખાતે આમ આદમી પાર્ટી બનાસકાંઠાના હોદ્દેદારશ્રીઓ બધા અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ કે જે પ્રમાણે ગુજરાતના આજુબાજુ રાજ્યો છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, એની અંદર લાડલા ભાઈ લાડલી બહેન અને ગેસનો બાટલો વીજળીની વાત છે, આ બધામાં જે સરકાર રાહત આપી રહી છે અને જે પૈસાનું ચૂકવણી કરી રહી છે, એમ ગુજરાતના લોકોએ તમારું ભાઈ શું બગાડ્યું છે? ગુજરાતની પ્રજા 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને ખોબલે ખોબલે વોટ આપે છે. ન હોય આ વખતે 161 જેટલી સીટો છે. તો ગુજરાતી જનતા જો તમને એટલો પ્રેમ કરતી હોય તો ગુજરાતી જનતા સાથે અન્યાય કેમ? જો રાજસ્થાનને પહોંચતું હોય, રાજસ્થાન સરકારને પહોંચતું હોય, મહારાષ્ટ્ર સરકારને પહોંચતું હોય, મધ્યપ્રદેશ સરકારને 6000, 8000, 5000 આવા બધા પૈસા પહોંચતા હોય, તો ગુજરાત તો યાર મોટું સમૃદ્ધ રાજ્ય છે. અહીંયા તો લોકો ટેક્સના નાણાં ખૂબ ચૂકવે છે. તો ગુજરાતને જે આજે આવક છે, આ પૈસા છે, એનો ઉપયોગ ક્યાં થાય છે? જે ગ્રાઉન્ડ ઉપર જોવા જઈએ તો આવા કોઈ પૈસા દેખાતા નથી. માત્ર ખાડા, ગંદકી, ભ્રષ્ટાચાર, મોંઘવારી, મોંઘી વીજળી, આ બધું ગુજરાતી જનતા ભોગવી રહી છે. તો ગુજરાતી જનતાને જ્યારે લાભ આપવાની વાત હોય ત્યારે આ ગુજરાત સરકારમાં બેઠેલા જે સત્તાધીશો છે, એ ક્યાંક ને ક્યાંક એમના પોતાનો રોટલો શેકવામાં, એમને પોતાની મહત્વાકાંક્ષાઓની અંદર એમને ઇન્ટરેસ્ટ છે. ગુજરાતી જનતા માટે એમને કોઈ પ્રેમ લાગણી છે નહીં. મારી આજના દિવસે ગુજરાતી જનતાને વિનંતી છે કે તમે હવે જાગો અને આ જે લોકો જે તમારા સાથે આપણા સાથે જે આવી ભેદભાવની નીતિ વર્તાવી રહ્યા છે, તો એમને આપણે જવાબ આપવો જોઈએ. રોડ ઉપર ઉતરવું પડશે અને જ્યાં સુધી આ લોકો ગુજરાતી જનતાને આ બાબતના જે લાભ છે, કારણ કે અત્યારે મોંઘવારી ખૂબ છે, બેરોજગારી ખૂબ છે, 27 લોકો રોજે રોજ, જેવું રાજ્ય સરકાર કહે છે કે ગુજરાતમાં લોકો આપઘાત કરી રહ્યા છે, મધ્યમ વર્ગ છે, તો આ બધા લોકોને લાભ મળે. મધ્યમ વર્ગના વેપારીઓ છે જેમની પાસે રોજગાર ધંધા નથી, નવી નવી જે સરકારની જે નવા નવા કાયદા છે એમાં એ ત્રસ્ત છે, તો આવા સમયે વેપારીને પણ લાભ મળવો જોઈએ. વેપારીને લાડલો વેપારી યોજના કરી અને એને પેન્શન આપવું જોઈએ, અથવા તો એને કોઈ ચોપડે નુકસાન હોય તો એને એ વખતે ભરપાઈ કરવી જોઈએ. GST આંકડાઓ ખૂબ વધી રહ્યા છે, ઘણા બધા વિષયો છે. તો આજના દિવસે અમારી ખૂબ મજબૂત રજૂઆત છે, અમારા પાર્ટીના હોદ્દેદારો વતી આજે સરકારને એક રજૂઆત છે કે ભાઈ કોઈ પણ ભોગે ગુજરાતી જનતાને પણ આવા બધા લાભ મળે અને ગુજરાતી જનતા વિકાસથી વંચિત ના રહી જાય, એ સરકારે જોવાનું રહ્યું. બસ એ જ અમારી આજની રજૂઆત છે. જય હિન્દ સાથીઓ, 2022થી જ્યારે ગુજરાતની વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા મધ્યમ વર્ગને રાહત મળે એ માટે મફત શિક્ષણ, મફત આરોગ્ય, 300 યુનિટ દર મહિને વીજળી, મફત પાણી તથા મહિલાઓને દર મહિને ખાતામાં 1000 રૂપિયા, આવા પ્રકારની ગેરંટીઓ જ્યારે આપવામાં આવી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે મફતની રેવડી વેચે છે, આનાથી ગુજરાત બરબાદ થઈ જશે, ગુજરાતની હાલત શ્રીલંકા જેવી થઈ જશે. હવે જ્યારે ભારત દેશમાં ભાજપ શાસિત રાજ્યો છે ત્યાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેટલી મફતની રેવડી વેચવામાં આવે છે હું તમને જણાવીશ. સૌપ્રથમ મહારાષ્ટ્રમાં, જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો મહારાષ્ટ્રમાં હમણાં લાડલી દીકરી અને લાડલા ભાઈની યોજના ચાલુ કરી છે, જેના અંતર્ગત 12 ધોરણ પાસ યુવાનને દર મહિને 6000 રૂપિયા આપવામાં આવશે.
ડિપ્લોમા વાળાને 8000 રૂપિયા આપવામાં આવશે અને ગ્રેજ્યુએટ થયેલાને 10000 રૂપિયા આપવામાં આવશે, તથા મહિલાઓને 1200 થી 3000 રૂપિયા સુધીની દર મહિને સહાય કરવામાં આવશે. આ છે મહારાષ્ટ્રની વાત. બાજુમાં રાજસ્થાન, જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યાં ગેસનો બાટલો ગુજરાતમાં 1200 રૂપિયા મળે છે, ત્યાં 500 રૂપિયા મળે છે, તથા 100 યુનિટ વીજળી ફી આપવામાં આવે છે. હવે આપણે વાત કરીએ મધ્યપ્રદેશની, તો મધ્યપ્રદેશમાં જોવા જઈએ તો ત્યાં લાડલી દીકલી તરીકે દીકરી તરીકે યોજના અંતર્ગત દર મહિને 1500 થી 2000 રૂપિયા, 2000 થી 3000 રૂપિયા આપવામાં આવે છે. તો જ્યારે ગુજરાતમાં છેલ્લા 30-30 વર્ષથી ભારતીય ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી લોકોને મૂરખ બનાવીને વોટ લેતી હોય અને લોકો એમને વોટ આપતા હોય અને જ્યારે સરકાર બનતી હોય ત્યારે ગુજરાતના યુવાનો, ગુજરાતનો મધ્યમ વર્ગનો માનવી અને ગુજરાતની મા બેન દીકરીઓને આ બધી રેવડીઓથી કેમ વંચિત રાખવામાં આવે છે, એનું કારણ એ છે કે ગુજરાતની જનતા, એમને ખબર છે કે આપણે એમને સુવિધા આપશું કે નહીં આપીએ, એ લોકો હંમેશા ભાજપને જ વોટ આપવાના છે. અને જે પ્રજાના હિતની, પ્રજાના હકનું અને હિતનું જે પણ છે એ ગુજરાતમાં ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઘરે જાય છે. તો આજે આમ આદમી પાર્ટી બનાસકાંઠા દ્વારા SDMને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે પ્રકારની, જોકે તમે રેવડી કહો છો, અમે તો આમ આદમી પાર્ટી તો આને મધ્યમ વર્ગ અને યુવાનોનો હક અને અધિકાર કહીએ છીએ, તો જે રીતે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટી એમના હક આપે છે, એ રીતે ગુજરાતમાં પણ ગુજરાતના યુવાનોને, ગુજરાતના વડીલોને, ગુજરાતની માતા બહેનોને આ પ્રકારનો હક આપવામાં આવે એવું અમને SDMને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. અને જો આ નહીં આપવામાં આવે તો આવનારા સમયમાં અમે ઉગ્ર રજૂઆત અને ઉગ્ર આંદોલન પણ કરીશું. અસ્તુ ભારત.